नमस्कार बाळ मित्रों, आज आपणे 19मा पाठना बीजा भाग में आगळ अभ्यास करीशुं। आनी पहेलाना भाग में आपणे गाममां केवी रीते पहेला लोको रहेता अने खेती करता वसवाट करता ते जोयुं। टेक्नोलॉजी वधता धीरे धीरे बधा ज लोको केवी रीते सरळ कार्य करे छे ते पण जोयुं। आ पाठमां आपणे हसमुख भाईनी वात करवानी छे। हसमुख कहे छे, अमे खेती समझी विचारीने करीए छीए। अमे खेतरमां ए ज उगाड़ीए छीए जेना भाव बजारमां सारा मळता होय। खेतीमां थता नफा ए अमारुं जीवनधोरण नक्की करे छे। तो बाळमित्रो, आमां आपणने एवुं जणावामां आव्युं छे कि खेतीनी अंदर दरेक पाकनो बजारमां भाव सरखो नथी होतो। अमुक पाकनो वधारे तो अमुक पाकनो ओछो होय छे। तो जेमा वधारे पैसा मळे ते रीतना ज पाक खेडूत वावता होय छे। खेतीमां थता नफाथी अमारुं जीवनधोरण सुधरे छे अने धीमे धीमे प्रगति तरफ आगळ वधीए छीए। लाकडानी पेटीमां भूलाईने पड़ेला मने अने बीजा बीजने शंका हती। एटले के पेला बाजराना बीजने अने अन्य बीजोने शंका हती, शुं आ प्रगति छे? अमे तो विचारता ज रही गया, आ केवी प्रगति? अमने अने बळदोने साव नक्कामा करी दीधा। ट्रेक्टर आवता अने नवा बीज बजारमांथी मळी रहेता पेला पेटीमां पड़ेला बीज अने बळदो तेनो कोई उपयोग रह्यो ज नहीं। कारण के सरळताथी खेडूत पोतानुं काम करी शकता हता। अमने अने बळदोने साव नक्कामा करी दीधा। हवे खेतरमां ट्रेक्टर आवी गयुं छे एटले अमारी कोई जरूर ज नथी। साथे खेतरमां काम करता लोको पण बेरोजगार थई गया। पहेला एवुं थतुं के घणा बधा लोको मळी अने कार्य करता अने कोई पण क्षेत्रमां मशीनरी आवता घणा लोकोनुं काम एक मशीन करी नाखे छे, जेना कारणे थई अने अन्य लोको बेरोजगार बने छे। तेओ क्यों काम करीने पैसा कमाशे? तेओ सेना पर जीवशे? आ बधा प्रश्न आपणने आमां दर्शावामां आव्या छे। नीचे अलग प्रकारनी चर्चा दर्शावी छे, जेमां दामजीभाई अने हसमुखभाईनी वात कही छे। बाजरीना बीजे दामजीभाई अने हसमुखभाईनी खेती करवानी पद्धतिमां तफावत जोयो। बन्नेनी पद्धतिमां कंईक ने कंईक अलग हतो। જેમ કે ખેતર ખેડવું, સિંચાઈ અને કોઈ પણ બીજને વાવણી કરવી, આ બધી જ વસ્તુમાં દામજીભાઈ અને હસમુખભાઈની ખેતીમાં તફાવત હતો। હસમુખ કહેતો, ખેતરમાં થયેલા નફાથી અમે પ્રગતિ કરી શકીએ છીએ। પ્રગતિથી તમે શું સમજ્યા? તો પ્રગતિથી કોઈ પણ વ્યક્તિ પોતાની જે તે મૂડીમાં વધારો કરે અને ઉત્તરોત્તર આગળ વધે તેને પ્રગતિ કહી શકાય। પરંતુ આ પ્રગતિ એ હસમુખભાઈ કરે છે તે જ છે, તે સાચી પ્રગતિ છે, તેવી રીતની ચર્ચા આમાં આપણને દર્શાવી છે। તો તે આપણે જોઈએ કે આગળ શું કહેવા માગે છે। તમે તમારા ગામ કે વિસ્તારની કેવા પ્રકારની પ્રગતિ જોવા ઈચ્છો છો? તો गाम के विस्तार में सरस मजानी अद्यतन पद्धति आवे, तेनी साथे व्यवस्था सरस रहे, स्वच्छता जळवाय अने बधाज लोको आनंदथी रही सके, पोतानी अलग अलग कार्यने सरळताथी करी सके तेटलू, परंतु तेनी साथे आजूबाजू में प्रकृतिनुं सरस मजानुं वातावरण होय ते पण जरूरी छे ने। आपणे कोईपण स्थळे सरस मोटा मोटा बिल्डिंग बनावी नाखीए परंतु आजूबाजूमां वृक्ष कापी नाखीए तो, पक्षीओने रहेवा माटे व्यवस्थित जग्या न राखीए तो, तो आवुं न करवुं जोईए। प्रकृति पण एटली ज महत्वनी छे। आम जो तो प्रकृति वधारे महत्वनी छे। तो आ कुदरती वातावरणने संलग्न थई अने आगळ प्रगति थाय तेवुं आपणे विचारवुं जोईए। वधु अने वधु खर्चाओ, छेल्ला 20 वर्षोमां तो वधु बदलाव आव्या हता।
ગાયો અને બળદો વગર ખેતરમાં ખાતર માટે છાણ પણ ન હતું. હસમુખે મોંઘા ખાતર ખરીદવા પડતા હતા. નવા પ્રકારના બીજ એવા હતા કે પાકને જીવજંતુઓ સરળતાથી નુકસાન કરતા હતા. પાકને જીવજંતુઓથી બચાવવા માટે દવાઓનો છંટકાવ પણ કરવો પડતો હતો. એટલે ખેતર ખેડવા માટે થઈ અને જે સરળ કાર્ય કરવા ગયા તેની બદલે તેમનું કાર્ય વધી ગયું. છેલ્લા વર્ષોમાં ખેતી કરવામાં કેવા કેવા ફેરફારો થતા ગયા? તો છેલ્લા થોડાક વર્ષોમાં પહેલાં બળદ દ્વારા ખેતી થતી હતી, અત્યારના ટ્રેક્ટર દ્વારા થાય છે. પહેલાં લોકો પાકને લણણી પોતે જાતે કરતા હતા, અત્યારે તેની માટે પણ મશીન આવી ગયા છે તથા જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે અને ઘણી બધી ન ઉપયોગ કરવાની વસ્તુઓ પણ ઉપયોગમાં લેવામાં આવે છે, જેના કારણે તે ખોરાક ખાય અને ગમે તે વ્યક્તિને નુકસાન થાય છે. તમે જુઓ તો અત્યારના બહારના શાકભાજી કે ફળ લઈ અને વ્યવસ્થિત સાફ કરીને ખાવા પડે છે. પહેલાં એવું ન હતું, પહેલાં કુદરતી રીતે ફળ અને શાકભાજી ઉગતા હતા, મળી આવતા હતા. પરંતુ અત્યારના કમોસમ પાક લેવાના કારણે તે પાકને જીવજંતુઓથી બચાવવા તેની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવે છે અને ગમે તે પ્રકારનું ખાતર ઉપયોગમાં લેવામાં આવે છે. તો આના કારણે થઈ અને પાક તો થાય છે પરંતુ તે ખાવા યોગ્ય નથી હોતો. આપણને બજારમાં જે કોઈ પણ શાકભાજી કે ફળ મળે છે તે ફળ અને શાકભાજી ઉપર એક જંતુનાશક દવાઓનું પરત લાગેલું હોય છે, જેને આપણે વ્યવસ્થિત રીતના સાફ કરીને જ તેનો ઉપયોગ કરવો જોઈએ. આમ ન કરીએ તો તે ખૂબ જ હાનિકારક હોય છે, લાંબા સમયે તે શરીરને ખૂબ નુકસાન કરે છે. તો આ બધા ફેરફાર ખેતીમાં આવ્યા અને તેના કારણે માનવ જીવન પર પણ આવી ગયા. આગળ જોઈએ. અરે, તેની ગંધ કેવી ખરાબ છે અને હસમુખના મોટા ભાગના પૈસા દવા ખાતર અને બિયારણ પાછળ ખર્ચ થવા લાગ્યા. નહેરના પાણી પણ ઓછા થવા લાગ્યા. બધા ખેડૂતો જમીનમાં ઊંડે સુધી બોરવેલ કરી મોટર પંપથી પાણી ખેંચવા લાગ્યા. ખર્ચા ઉપર ખર્ચા વધતા ગયા. ખર્ચને પહોંચી વળવા માટે બેંકમાંથી લોન લેવામાં આવતી, જે નફો થતો તે લોન ભરવામાં જતો રહેતો. મોટા ભાગના ખેડૂત કપાસની ખેતી કરતા હતા, એટલે કપાસના ભાવ પહેલાં જેવા ઊંચા ન હતા. જમીન પણ પહેલાં જેવી ન હતી. એકનો એક જ પાક લેવાથી તથા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવાથી, જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવાથી જમીનને ખૂબ જ નુકસાન થતું હતું. હવે ત્યાં કંઈ સારું ઉગી શકે તેમ ન હતું. ફક્ત ખેતી પર ગુજરાન ચલાવવું અને ખૂબ જ આ બધું કાર્ય કરવું તે મુશ્કેલ ભર્યું હતું. તેનાથી તેમનું જીવન પણ મુશ્કેલ ભર્યું બની ગયું. તો બાળમિત્રો, આપણે જોયું તેમ કે બળદ અને ગાયના ઉપયોગની બદલે તેમણે ટ્રેક્ટરનો ઉપયોગ શરૂ કર્યો, જેના કારણે થઈ અને તેમને ગાય અને બળદના છાણમાંથી મળતું ખાતર પણ ન મળ્યું. તેમણે બહારથી ખાતર ખરીદવું પડ્યું. તે પહેલો ખર્ચો, તે જ ખાતરનો છંટકાવ કર્યો અને તેના કારણે થઈ અને તેમના જે કોઈ પણ પાકને જરૂરી પોષણ ન મળ્યું. બહારથી બીજ લાવ્યા તો તે બીજ પણ એવા હતા કે જે જંતુનાશક કોઈ પણ કીટકોને દૂર રાખી શકે તેમ ન હતા. તો કીટકોના કારણે તે પાકને નુકસાન થઈ રહ્યું હતું. તેટલા માટે જંતુને દૂર કરવા જંતુનાશક દવાનો છંટકાવ કર્યો. તો તેમણે જંતુનાશક દવા પણ બહારથી ખરીદવી પડી અને બીજ પણ બહારથી ખરીદ્યા હતા. એ દવાને લઈ અને તેનો છંટકાવ તેમણે કરવો પડ્યો. તેમની મહેનત પણ વધી અને તેના કારણે થઈ અને ત્યાંની જમીન ફળદ્રુપતા ઓછી થવા લાગી. તો આ જમીનની ફળદ્રુપતા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગથી ખૂબ જ ઓછી થઈ ગઈ. વારે ઘડીએ એકનો એક પાક લેવાથી જમીનને જરૂરી પોષક તત્વો જમીનમાં ન રહ્યા. એટલે કે જે વૃક્ષને છોડને જરૂરી હોય છે, પાકને જરૂરી હોય છે, તેવા પોષક તત્વો જમીનમાં ન રહ્યા. ખેડૂત અલગ અલગ વખતે અલગ અલગ પ્રકારના પાક લેતા હોય, જેના કારણે તેની જમીન વ્યવસ્થિત અને પાકને અનુકૂળ રહે છે. તેના બદલે
કપાસનો પાક વધારે નફો આપે છે તેમ કરી અને કપાસનો પાક લેતા ગયા આ બધી જ જંતુનાશક દવાઓનો છંટકાવ કર્યો, રાસાયણિક ખાતર વાપર્યું તો ત્યાંની જમીન પગડી ગઈ, તે ફળદ્રુપ ન રહી અને એટલો પાક પણ ન થતો હતો. આ કારણે થઈ અને તે ખેડૂતને ખૂબ જ નુકસાન થયું. આ નુકસાન તો અલગ વસ્તુ, પરંતુ તેની સાથે કપાસના વધુ પાકના કારણે થઈ અને કપાસનો ભાવ પણ ઓછો થયો, તો તેનાથી તેમનું જીવન મુશ્કેલભર્યું બન્યું હતું. હસમુખ હવે પહેલાં જેવો નથી રહ્યો. તે સતત ચિંતામાં અને ગુસ્સામાં રહેતો. તેનો ભણેલો દીકરો પરેશ ખેતી કરવા માગતો નથી. બેંકની લોન પૂરી કરવા તે ટ્રકનો ડ્રાઈવર બની ગયો. તે ઘણી વખત મોડી રાત સુધી ઘરે ન આવતો, ક્યારેક 3-4 દિવસ સુધી બહાર રહેતો હતો. એક દિવસ તે ઘરમાં કંઈક શોધી રહ્યો હતો. તેણે તેની માતાને પૂછ્યું, બા, દાદાજીની લાકડાની પેટી જેમાં બીજ રાખતા હતા તે ક્યાં છે? તે ટ્રકના સાધનો મૂકવા કામ લાગશે. હવે તમને સમજાયું ને મેં શા માટે મારી વાર્તા કહી? તો પેલા બાજરાના બીજ જે લાકડાની પેટીમાં હતા, હવે તે પેટીને શોધવા તેમનો દીકરો ઘરમાં કોઈને કોઈ જગ્યાએ ફરી રહ્યો છે. તો બાળમિત્રો, આ સાથે આપણે આ ભાગ પૂર્ણ કરીએ છીએ અને બાકીની માહિતી આવતા ભાગમાં ફરીથી ભણીશું. ત્યાં સુધી હોમવર્કમાં તમારે ખેતર ખેડવા માટે અનુકૂળ પરિસ્થિતિ કઈ કઈ છે અને કઈ રીતે સુવ્યવસ્થિત પાક ઉછેરી શકાય તેના વિશે નોંધ લખવાની છે. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. અસ્તુ, આભાર.